ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં। આજે આપણે ગુંદાની સુકવણી એટલે કે ગુંદાની કાચલી જોશું, જે બટેકાના છાલની સુકવણી ગુવારની તો તમે કરતા જ હો છો, પણ આજે આપણે ગુંદાની જોશું, જે આખું વરસ ગુંદાની સિઝનમાં બનાવી અને સાચવી શકાય છે, એટલે કે રોટલા રોટલી દાળ ભાત ખીચડી સાથે તો ખૂબ જ સરસ લાગે છે। તો ચાલો જોઈએ બધી ટિપ્સ સાથે અને જમવાનો સ્વાદ વધારે તેવી ગુંદાની કાચલી। ગુંદાની કાચલી બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ મોટા ગુંદા લીધા છે। કાચલી બનાવવા માટે તમે થોડાક મોટા ગુંદા લો તો વધારે સારું છે। હવે આ બધા ગુંદાને ઉપરની ડાળ કાળી ડાળખી એટલે કે જે ટોપી હોય છે તે પહેલે બધી આવી રીતે કાઢી નાખવી। હવે આવી રીતે બધી કાઢ્યા પછી ગુંદામાંથી આપણે ઠળિયા દૂર કરવાના છે। તેના માટે એક દસ્તા વડે પહેલે બધા ગુંદાને તોડી નાખવા અને આવી રીતે ગુંદાને બધા તોડી નાખ્યા પછી એક ચક્કુ વડે, જો તમે હાથેથી કરી શકતા હોય તો ઠીક છે, નહીંતર પર આવી રીતે ચક્કુ વડે બધા ઠળિયા દૂર કરવા અને જો ખૂબ જ ચીકાશ લાગતી હોય તો થોડીક મીઠાવાળી આંગળી કરી લેવી, એટલે તે કાઢવામાં ખૂબ જ સરળતા રહે છે। હવે આવી રીતે બધા ઠળિયા દૂર કર્યા પછી હવે આપણે તેને 2 કટકા કરી નાખશું। આવી રીતે ગુંદાના 2 કટકા કરી અને તેને બધા તૈયાર કરી લેવા। હવે આપણે ગુંદાને કેરીના ખાટા પાણીમાં પલાળવાના છે। અહીંયા મેં કેરીનું ખાટું પાણી લીધું છે, તેમાં થોડુંક મીઠું અને હળદર નાખી દીધું છે। હળદર નાખવાથી ગુંદા આખા વરસ સારા રહે છે અને તે જોવામાં પણ થોડાક તેજ લાગે છે। જો તમારી પાસે ખાટું પાણી ન હોય તો તમે મોળી છાશમાં પણ પલાળી શકો છો, પણ આવી રીતે છાશ કે કેરીના પાણીમાં પલાળવા જરૂરી છે, તેથી ગુંદામાં ખટાશ પણ ચડી જાય અને તે આખા વરસ પ્રિઝર્વેટિવનું કામ કરે છે। 5 થી 6 કલાક પલાળ્યા પછી તેને ચાળણીમાં આવી રીતે નિતારીને કોરા કરવાના છે અને નિતારતી વખતે આવી રીતે વચ્ચે વચ્ચે ઊંધા કરી દેવા, જેથી બધું પાણી તેમાંથી નીકળી જાય। હવે આપણા ગુંદા તમે જોઈ શકો છો એકદમ કોરા થઈ ગયા છે। તેને આપણે પેપર ઉપર આવી રીતે ઊંધા મૂકવાના। દરેક ગુંદાને આવી રીતે ઊંધા મૂકવાથી તેમાં થોડું ઘણું પાણી હશે તો તે પેપર ઉપર ચૂસાઈ જશે। હવે બધા ગુંદાને આવી રીતે ઊંધા મૂકી અને થોડીક વાર સુકાઈ જાય ત્યારબાદ તેને આપણે તડકે મૂકવાના છે, એટલે ગુંદાને સવારે તડકે મૂકી અને સાંજે પાછા તડકામાંથી લઈ લેવા। આવી રીતે 3 દિવસમાં ગુંદા તૈયાર થઈ જાય। 3 થી 4 દિવસ પછી આપણે ગુંદા સુકાઈને આ રીતે રેડી થઈ જાય છે। હવે આપણે તેને ઉપયોગમાં લેશું। તેના માટે આપણે એક પેનમાં તેલ મૂકશું અને તે તેલ એકદમ ગરમ થાય ત્યાર પછી તેમાં આવી રીતે ગુંદા એડ કરશું। ગુંદા નાખતી વખતે ગેસનો તાપ થોડો ધીમો કરી દેવો અને આવી રીતે હલાવીને ધીરા તાપે જ ગુંદા કરશું, તેથી ગુંદા લાલ ન થઈ જાય અને અંદરથી સરસ કડક રહે। હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું અને આપણે મીઠું તો અંદર નાખ્યું છે, તેથી ઉપરથી તમે ઈચ્છો તો ધાણા જીરું અને મરચું નાખી અને રોટલી રોટલા ખીચડી સાથે સર્વ કરી શકાય છે। તો તૈયાર છે આપણી ગુંદાની કાચલી। ફ્રેન્ડ્સ, જોયું ને બધી ટિપ્સ સાથે આપણી ગુંદાની સુકવણી કેવી સરસ તૈયાર થઈ છે। તો તમે પણ આવી જ રીતે ગુંદાની સુકવણી કરજો અને તેને ખીચડી દાળ ભાત કે રોટલા રોટલી સાથે તેની લિજ્જત માણજો। તમે પણ આવી જ રીતે જરૂરથી બનાવી અને મને તેના વ્યૂ કોમેન્ટ બોક્સમાં જણાવજો। મિત્રો, જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને મારા વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો। તો ફ્રેન્ડ્સ, મળીએ આવી જ અવનવી રેસીપી જોવા માટે નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બાય બાય।